माई सेल्फ राजेश समता। आज हम डिस्कस करेंगे एक HTML एंड जावास्क्रिप्ट प्रैक्टिकल के बारे में, राइट। तो प्रैक्टिकल्स एम है हमारा डिज़ाइन ए लॉगिन फॉर्म यूजिंग HTML एंड जावास्क्रिप्ट विथ फॉलोइंग वैलिडेशन ऑन यूज़र नेम एंड पासवर्ड फील्ड, राइट। तो डिज़ाइन ए लॉगिन पेज यूजिंग HTML and validation username and password using this JavaScript. There are 4 types of different validation. First validation is password must be 6 to 12 characters, right. Second validation means username should not start with underscore @ or number, right. Third validation means both fields should not be empty, right. Again this fourth validations means to show and hide password, right. तो डिफरंट फॉर વેલિડેશન્સ જો આપણે આજે સિમ્પલ એક પ્રેક્ટિકલની અંદર જોશું. ફર્સ્ટ વેલિડેશન છે પાસવર્ડ મસ્ટ બી 6 to 12 કેરેક્ટર્સ, મીન્સ પાસવર્ડની લેન્થ જે છે 6 કેરેક્ટર કરતાં વધારે અને 12 કેરેક્ટર કરતાં ઓછી હોવી જોઈએ. અગેન યુઝર નેમ જે છે સ્ટાર્ટ વિથ ફર્સ્ટ કેરેક્ટર નોટ સ્ટાર્ટેડ અંડરસ્કોર @ or number. Again both fields means username and password not be blank but empty ના હોવા જોઈએ. અગેન ટુ શો એન્ડ હાઇડ પાસવર્ડ, રાઈટ. તો કે પાસવર્ડ છે આપણે ડિસ્પ્લે કરી શકીએ, તો કે પાસવર્ડનો જે ટેક્સ્ટ છે એ આપણે જોઈ શકીએ. અધરવાઇઝ પાસવર્ડ છે આપણો હિડન ફોર્મેટમાં જતો રહે, રાઈટ. તો આપણે જોશું પ્રેક્ટિકલ પોઈન્ટ, રાઈટ. તો બેઝિક સ્ટાર્ટ ધીસ HTML સ્ટ્રક્ચર, રાઈટ. તો બેઝિક સિમ્પલ HTML સ્ટ્રક્ચર. ટાઇટલ મીન્સ વેલિડેશન્સ, અમારા આપણા પ્રેક્ટિકલનું ટાઇટલ છે વેલિડેશન. અગેન HTML હેડ એન્ડ બોડી ઇઝ અ બેઝિક HTML સ્ટ્રક્ચર, રાઈટ. તો આપણે અત્યારે ડિઝાઇન કરીશું ઓનલી ફોર HTML ફાઇલ, રાઈટ. જેમાં આપણે ડિઝાઇન વ્યૂ છે એ ક્રિએટ થશે. તો ડિઝાઇન વ્યૂની અંદર આપણે યુઝર નેમ એન્ડ પાસવર્ડ એન્ડ બટન એન્ડ ચેકબોક્સ, રાઈટ. આ કમ્પોનેન્ટ આપણે યુઝ કરશું અને એક સિમ્પલ ડિઝાઇન વ્યૂ છે એ ક્રિએટ કરશું, રાઈટ. તો ફર્સ્ટ યુઝિંગ ફોર્મ એલિમેન્ટ, રાઈટ. તો ડિઝાઇન વ્યૂ ક્રિએટ કરવા માટે મારે ફોર્મ એલિમેન્ટની જરૂર પડશે, રાઈટ. ફોર્મ એલિમેન્ટ મીન્સ મારે યુઝ થશે ફોર્મ ઇનપુટ ટેગ, રાઈટ. તો કે મારે ટેક્સ્ટ બોક્સ ડિસ્પ્લે કરવું છે તો કે ફોર્મ એલિમેન્ટ ટેગ જોશે. ચેકબોક્સ ડિસ્પ્લે કરવું છે તો પણ ફોર્મ એલિમેન્ટ ટેગ યુઝ થશે, રાઈટ. તો યુઝિંગ ધીસ ફોર એક્ઝામ્પલ ફર્સ્ટ H1 હેડિંગ ટેગમાં આપણે ડિસ્પ્લે કરીએ છીએ તો કે લોગિન પેજ, જે મારો એક હેડિંગ તરીકે ડિસ્પ્લે થશે. તો કે મારું આઉટપુટ છે પ્રેક્ટિકલનું એ બ્રાઉઝરની અંદર ડિસ્પ્લે થશે. એની બ્રાઉઝર ક્રોમ, મોઝિલા, ફાયરફોક્સ, ઇન્ટરનલ એક્સપ્લોરર, એની બ્રાઉઝર યુઝ કરી શકશે, રાઈટ. Again this second point user name. So user name means label and input type text, right. તો input type means form element input type, right. તો form element છે એના input type છે. તો કે input type means મારે કંઈક વેલ્યુ ઇન્સર્ટ કરવી છે તો ઇન્સર્ટ કરવી છે કેમાં, તો કે ટેક્સ્ટ બોક્સની અંદર, રાઈટ. તો કે input type text box and ID you and name you name, right. Again this second field, right, this password, right. So password, again this password is the label and input type. This password ID means P and name means PSWD, right. તો બે ફિલ્ડ આપણી પાસે રેડી છે, યુઝર નેમ એન્ડ પાસવર્ડ. અગેન આપણે એક થર્ડ ફિલ્ડ ક્રિએટ કરશું તો કે ઇનપુટ ટાઈપ ચેકબોક્સ, રાઈટ. ઓન ક્લિક મેથડ ઇઝ સો, કે ચેકબોક્સ છે આપણે ડિઝાઇન કરીએ છીએ તો કે ચેકબોક્સ ઉપર હું ક્લિક કરું તો મને શો થવું જોઈએ. શું શો કરવાનું છે તો કે પાસવર્ડ જો એન્ટર કરું છું એ પાસવર્ડ શું છે એ ટેક્સ્ટ મને ડિસ્પ્લે થવો જોઈએ. તો રાઈટ, તો આપણે મેથડ યુઝ કરીએ છીએ ઓન ક્લિક સો. તો ઓન ક્લિક આપણે ચેકબોક્સ ઉપર ક્લિક કરશું એટલે આપણે એક
જે પાસવર્ડ જે એન્ટર કરેલો છે એ કયા ટેક્સ્ટ છે એ આપણને એક ડિસ્પ્લે થઈ જશે. અગેન ધીસ યુઝ કરશું બટન, રાઈટ. તો સેમ ઇનપુટ ટાઈપ બટન વેલ્યુ લોગિન જે ટેક્સ્ટ તરીકે કન્સિડર થશે. જે મારું બટન છે તો બટનની અંદર એક ટેક્સ્ટ જે હાઇલાઇટ થશે લોગિન. અગેન મેથડ યુઝ કરીએ છીએ તો કે ઓન ક્લિક, કે હું બટન ઉપર હું ક્લિક કરું તો અગેન મારો ટાસ્ક છે એ પરફોર્મ થવો જોઈએ, રાઈટ. અગેન ધીસ યુઝિંગ ધ પી ટેગ. તો પી ટેગ મીન્સ પેરેગ્રાફ ટેગ. આઈડી અસાઇન કરીએ છીએ આપણે ડેમો. તો પી ટેગની અંદર હું અમુક સિન્ટેક્સ છે ડિસ્પ્લે કરાવીશ. ફોર એક્ઝામ્પલ લોગિન સક્સેસફુલી. અગેન ધીઝ પાસવર્ડ મસ્ટ બી 6 to 12 કેરેક્ટર્સ, રાઈટ. તો આ સિન્ટેક્સ જે છે મારે ડિસ્પ્લે કરવી છે બ્રાઉઝરની અંદર, તો પી ટેગની અંદર હું ડિસ્પ્લે કરાવી શકું, રાઈટ. તો અમારું એક સિમ્પલ બેઝિક HTML ફોર્મ છે જેની અંદર આપણે એક યુઝર નેમ, અગેન ધીસ પાસવર્ડ, અગેન ધીસ બટન, ચેકબોક્સ જે આપણે ડિઝાઇન કર્યું છે, રાઈટ. તો ફોર એક્ઝામ્પલ્સ આપણી પાસે બ્રાઉઝરની અંદર એક સિમ્પલ લોગિન પેજ છે એ ડિસ્પ્લે થઈ રહ્યું છે, રાઈટ. સો યુઝર નેમ, અગેન ધીસ પાસવર્ડ, મિનિટ, રાઈટ. સો યુઝર નેમ, પાસવર્ડ, ફોર એક્ઝામ્પલ ફર્સ્ટ છે યુઝર નેમ છે, સેકન્ડ મીન્સ પાસવર્ડ, અને સો પાસવર્ડ એન્ડ ધીસ બટન, right. તો કે યુઝર નેમ એન્ડ પાસવર્ડ is label and text box is the input type and button means input type and so password means checkbox is input type. તો એક આપણું સિમ્પલ બ્રાઉઝરની અંદર આપણે એક HTMLનું એક આઉટપુટ છે ડિસ્પ્લે થઈ રહ્યું છે, રાઈટ. તો અગેન આપણે શું કરશું તો કે ટેક્સ્ટ બોક્સની અંદર વેલ્યુ ઇન્સર્ટ કરું અને પાસવર્ડ આપી દઉં, બટન ઉપર હું ક્લિક કરું તો મને એક મેસેજ ડિસ્પ્લે થવો જોઈએ તો કે લોગિન સક્સેસફુલી. અધરવાઇઝ સેકન્ડ મેસેજ ડિસ્પ્લે થવો જોઈએ તો કે પાસવર્ડ મસ્ટ બી 6 to 12 કેરેક્ટર્સ. અધરવાઇઝ બોથ ફિલ્ડ્સ આર એમ્પ્ટી. અધરવાઇઝ યુઝર નેમ should not start with underscore @ and this number, right. તો અગેન સો નેક્સ્ટ આપણે જોઈશું જાવાસ્ક્રિપ્ટ કોડ, રાઈટ. તો જાવાસ્ક્રિપ્ટ કોડ જે છે એ આપણે સ્ક્રિપ્ટિંગ ટેગ તરીકે યુઝ થશે. તો કે જાવાસ્ક્રિપ્ટ છે એ સ્ક્રિપ્ટિંગ ટેગ છે. તો કે હેડ સેક્શનની અંદર હું ડિઝાઇન કરી શકું છું. અધરવાઇઝ .js થી હું એક ડિફરન્ટ ફાઇલ છે એ ક્રિએટ પણ કરી શકું છું, રાઈટ. તો આપણી પાસે એક છે validation.js ફાઇલ, રાઈટ. તો સ્ટાર્ટિંગ ધી સ્ક્રિપ્ટિંગ ટેગ તો કે જાવાસ્ક્રિપ્ટ છે યુઝ થશે સ્ક્રિપ્ટ ટેગની અંદર, રાઈટ. ફર્સ્ટ ફંક્શન ઇઝ સો. ધીસ ફંક્શન ઇઝ ચેકબોક્સ, રાઈટ. તો આપણે ચેકબોક્સની અંદર એક ઓનસો નામનું ફંક્શન છે એ જનરેટ કરેલ છે. તો હું અત્યારે જાવાસ્ક્રિપ્ટની અંદર યુઝ કરીશ ફંક્શન નેમ સો મીન્સ ચેકબોક્સ ઉપર હું ક્લિક કરું તો મને પાસવર્ડ છે એ ડિસ્પ્લે થવો જોઈએ, રાઈટ. તો મારે પાસવર્ડ જે ડિસ્પ્લે કરાવવો છે તો કે ફંક્શનની અંદર એક વેરિયેબલ ડિક્લેર કરીશ. વેરિયેબલની અંદર હું મારો પાસવર્ડ જે છે એને સ્ટોર કરાવી દઉં છું, રાઈટ. ફોર એક્ઝામ્પલ વેરિયેબલ એક્સ. તો કે વેરિયેબલ એક્સ ઇઝ ઇક્વલ ટુ document.getElementById. તો આઈડી મીન્સ પી, રાઈટ. તો કે આઈડી શું છે, પી મીન્સ શું છે તો કે વોટ ઇઝ ધ પી. તો કે ફોર એક્ઝામ્પલ પી ઇઝ એ પાસવર્ડ આઈડી, રાઈટ. તો પાસવર્ડ જે આપણે HTMLની અંદર જે ડિઝાઇન કરેલ છે પાસવર્ડ એનું આઈડી આપણે અસાઇન કરેલ છે તો પી. તો કે પી ઇઝ એ આઈડી, રાઈટ. અગેન ધીઝ ઇફ કન્ડિશન એપ્લાય કરીએ છીએ તો કે ઇફ એક્સ ડોટ ટાઈપ. એક્સ મીન્સ શું છે, આપણી પાસે એક વેરિયેબલ છે જેની અંદર આપણે એક પાસવર્ડ જે છે સ્ટોર કરાવેલ છે. તો કે એક્સ ડોટ ટાઈપ ઇઝ ઇક્વલ ટુ પાસવર્ડ. મારો ટાઈપ કયો છે તો કે પાસવર્ડ. વાય તો કે આપણે એક્સની અંદર આપણે જે સ્ટોર કરાવીએ છીએ એ પાસવર્ડ છે, રાઈટ. અગેન ધીસ તો કે એક્સ ડોટ ટાઈપ ઇઝ ઇક્વલ ટુ ટેક્સ. તો આપણે કન્ડિશન યુઝ કરીએ છીએ ઇફ. તો ઇફની અંદર આપણે પાસ કરશું કે મારો ટેક્સ જે પાસવર્ડ જે છે
એ ટેક્સ્ટ ફોર્મેટમાં ડિસ્પ્લે થવો જોઈએ, અધરવાઇઝ હિડન ફોર્મેટમાં ડિસ્પ્લે થવો જોઈએ. જો આપણે ચેકબોક્સ ઉપર ક્લિક કરીએ તો આપણો પાસવર્ડ છે એ શો થવો જોઈએ. તેના માટે આપણે કન્ડિશન એપ્લાય કરીએ છીએ ઇફ, તો કે એક્સ ડોટ ટાઈપ ઇઝ ઇક્વલ ટુ ટેક્સ્ટ. જો મારી કન્ડિશન ટ્રુ હશે તો ફર્સ્ટ બ્લોક એક્ઝિક્યુટ થશે એક્સ ડોટ ટાઈપ ઇઝ ઇક્વલ ટુ ટેક્સ્ટ, રાઈટ. તો કે બટન ઉપર ક્લિક કરું ચેકબોક્સ ઉપર તો મારી ફર્સ્ટ કન્ડિશન એક્ઝિક્યુટ થશે, અધરવાઇઝ ચેકબોક્સ ઉપર હું અનક્લિક કરું તો મારી સેકન્ડ કન્ડિશન છે એ એક્ઝિક્યુટ થશે. તો આપણી પાસે સેકન્ડ કન્ડિશન શું છે, તો કે એલ્સ એક્સ ડોટ ટાઈપ ઇઝ ઇક્વલ ટુ પાસવર્ડ, રાઈટ. ધીસ અગેન એક્સ ડોટ ટાઈપ ઇઝ ઇક્વલ ટુ પાસવર્ડ. તો અગેન ધીસ રિપીટ, તો કે વેરિયેબલ એક્સ ઇઝ ઇક્વલ ટુ ડોક્યુમેન્ટ ડોટ ગેટ એલિમેન્ટ બાય આઈડી. તો એક્સ મીન્સ શું છે, આપણે વેરિયેબલ છે જેની અંદર આપણે પાસવર્ડની વેલ્યુ સ્ટોર કરાવીએ છીએ, ડોક્યુમેન્ટ, રાઈટ. તો ડોક્યુમેન્ટ મીન્સ શું છે, તો કે ડોક્યુમેન્ટ શું કામ કરશે, જે HTMLનું મારું જે સ્ટ્રક્ચર છે એમાંથી ડેટા મારે ફાઇન્ડ કરી આપશે, રાઈટ. અગેન ગેટ એલિમેન્ટ બાય આઈડી. તો ગેટ એલિમેન્ટ બાય આઈડી એક મેથડ છે જે આપણે શેના માટે યુઝ થશે, તો કે આપણે કોઈક આઈડી અસાઇન કરેલું છે HTMLની અંદર, એ આઈડી યુનિક હોવું જોઈએ. જો એ આઈડી યુનિક હશે અને મેચ થશે તો એ આપણી મેથડ છે એ કોલ થશે. તો આપણે એક્સ ડોટ ટાઈપ ઇઝ ઇક્વલ ટુ પાસવર્ડ આપી લે છે. અગેન ધીઝ જો કન્ડિશન ટ્રુ હોય તો આપણે એક્સ ડોટ ટાઈપ ઇઝ ઇક્વલ ટુ ટેક્સ્ટમાં કન્વર્ટ થઈ જશે આપણો પાસવર્ડ, અધરવાઇઝ આપણો પાસવર્ડ જે છે એકચ્યુઅલ હિડન પોઝિશનમાં પાછો કન્વર્ટ થઈ જશે, રાઈટ. તો ધીસ ઇઝ ફર્સ્ટ એક વેલિડેશન છે આપણું ફોર્થ નંબરનું. તો કે ફોર્થ નંબરનું વેલિડેશન છે ટુ શો ધ હાઇડ પાસવર્ડ, રાઈટ. તો આપણે પાસવર્ડ છે એ શો કરી શકીએ છીએ. તો એક વેલિડેશન છે આપણું એ ફોર્થ નંબરનું એ કમ્પ્લીટ થાય છે. અગેન સેકન્ડ જોશું આપણે ફંક્શન નેમ ઇઝ ચેક, રાઈટ. તો ચેક ફંક્શન શું છે, તો ચેક ફંક્શન આપણે HTMLની અંદર બટનની ક્લિક ઇવેન્ટ ઉપર આપણે અસાઇન કરેલું છે કે બટન ઉપર હું ક્લિક કરું તો મારી એક ક્લિક નામની જે ઇવેન્ટ જે મેથડ છે એ પરફોર્મ થવી જોઈએ. તો આપણે અહીંયા ફંક્શનની અંદર ચેક યુઝ કરશું, રાઈટ. તો કે ફર્સ્ટ કન્ડિશન, તો કે એક વેરિયેબલ ડિક્લેર કરું છું આઈ ઇઝ ઇક્વલ ટુ ડોક્યુમેન્ટ ડોટ ગેટ એલિમેન્ટ બાય આઈડી. આઈડી છે યુ. તો કે યુ આઈડી શેનું છે, તો કે યુ આઈડી છે એ મારા એક ટેક્સ્ટ બોક્સનું આઈડી છે, રાઈટ. યુઆઈડી મીન્સ મારા જે ટેક્સ્ટ બોક્સ જે છે એનું આઈડી છે. ફોર એક્ઝામ્પલ યુઝર નેમ, રાઈટ. મારું યુઝર નેમ જે છે એનું આઈડી છે યુ, જે આપણે અસાઇન કરેલું છે. અને યુની અંદર જે આપણે વેલ્યુ ઇન્સર્ટ કરશું એ વેલ્યુ આપણી સ્ટોર કયા વેરિયેબલમાં થશે, તો કે આઈ નામના વેરિયેબલની અંદર મારી વેલ્યુ જે છે એ સ્ટોર થઈ જશે, રાઈટ. અગેન ધીસ variable j is equal to document dot get element by id, right. id means p. તો કે p id આપણા માટે યુઝ કરીએ છીએ. તો કે p id છે એ પાસવર્ડ માટેનું આઈડી છે, રાઈટ. જે આઈડી આપણે અત્યારે ગેટ કરાવીએ છીએ અને જે પીની વેલ્યુ જે છે આપણે જે નામના વેરિયેબલની અંદર સ્ટોર કરાવીએ છીએ, રાઈટ. એટલે આપણે કન્ડિશનની અંદર એપ્લાય કરે છે કે var વેરિયેબલ જે ઇઝ ઇક્વલ ટુ ડોક્યુમેન્ટ ડોટ ગેટ એલિમેન્ટ બાય આઈડી. તો આઈડી છે પી, જે વેરીફાઈ કરશે, મેચ થશે તો અહીંયા મારી વેલ્યુ જે હશે એ મને ઇન્સર્ટ કરવા દેશે, રાઈટ. તો અગેન ધીસ નેક્સ્ટ સ્ટેપ આપણે જોશું. તો કે વેરિયેબલ msg ઇઝ ઇક્વલ ટુ ડોક્યુમેન્ટ ડોટ ગેટ એલિમેન્ટ બાય આઈડી. તો આઈડી મીન્સ ડેમો, રાઈટ. તો કે વેરિયેબલ ડિક્લેર કરેલો છે મેસેજ. તો કે અહીંયા હું એક મેસેજ છે એવું ડિસ્પ્લે કરાવીશ. તો કે મેસેજની અંદર મારે ફોર એક્ઝામ્પલ કે લોગિન ધી સક્સેસફુલી, અધરવાઇઝ લોગિન નોટ સક્સેસફુલી, XYZ જે મારે વસ્તુ મેસેજ ડિસ્પ્લે કરવો છે એને હું સ્ટોર કરાવું છું એક મેસેજ નામના વેરિયેબલની અંદર. તો એના માટે મેં આઈડી અસાઇન કરેલું છે પી. તો કે ડેમો આઈડી અસાઇન કરેલો છે. તો કે ડેમો આઈડી જે છે યુનિક આઈડી એ મેં HTML ફાઇલની અંદર પી ટેગને અસાઇન કરેલું છે. તો કે પી ટેગ એટલે કે મીન્સ મારો જે પેરેગ્રાફ ટેગ છે. તો કે અહીંયા મારું આઈડી અસાઇન થઈ જશે. એટલે કે જે વેલ્યુ મારી મેસેજ બોક્સમાં સ્ટોર થશે એ પી સેક્શનમાં હું ડિસ્પ્લે કરાવી શકીશ, રાઈટ. અગેન ધીસ આપણે એક વેરિયેબલ ડિક્લેર કરેલ છે સી. તો કે સી ઇઝ ઇક્વલ ટુ આઈ ડોટ સબ str0 and 1. તો સીની અંદર હું સ્ટોર કરાવું છું આઈની વેલ્યુ, રાઈટ. તો કે આઈ મીન્સ શું છે મારી પાસે, તો કે આઈની વેલ્યુ જે છે તો કે યુઝર નેમ, જે નેમ ઇન્સર્ટ થાય છે યુઝર નેમનું
એ વેલ્યુ સ્ટોર થાય છે આઈની અંદર. તો કે યુઝર નેમ આપણે એન્ટર કરાવીએ છીએ તો એ જે સબસ્ટ્રિંગ છે એ સબસ્ટ્રિંગ સ્ટાર્ટ થાય 0 and 1. કે એનો ફર્સ્ટ ઇન્ડેક્સ નંબર છે કાં 0 હશે કાં 1 હશે. તો અહીંયા અમારે કન્ડિશન એપ્લાય કરવી છે એટલા માટે આપણે એક સબસ્ટ્રિંગ જનરેટ કરી અને સી વેરિયેબલની અંદર આપણે એને સ્ટોર કરાવીએ છીએ, રાઈટ. અગેન ધીસ તો કે ઇફ I does not is equal to empty means null, z does not is equal to null, right. બંને ફિલ્ડ છે નલ ન હોવા જોઈએ. અગેન if j less than 6 or j length greater than 12, right. તો જેની જે લેન્થ જે છે એ લેસ દેન 6 ઓર ગ્રેટર દેન 12 હોવી જોઈએ, રાઈટ. તો કે મીન્સ 6 to 12 કેરેક્ટર મારે હોવો જોઈએ લેન્થ. અગેન ધીસ આપણે કન્ડિશન પ્રિન્ટ કરાવીએ છીએ તો કે ઇફ તો કે મેસેજ ડોટ ઇનર HTML. તો કે ઇનર HTML મીન્સ મારે મેસેજ છે HTMLની અંદર પી સેક્શનમાં મારે ડિસ્પ્લે કરવો છે. તો કે પી સેક્શન મારી પાસે આઈડી છે ડેમો. તો કે ડેમો થ્રુ હું મેસેજની અંદર એને સ્ટોર કરાવું છું. તો કે મેસેજ ડોટ ઇનર HTML ઇઝ ઇક્વલ ટુ પાસવર્ડ મસ્ટ બી બિટવીન 6 to 12 કેરેક્ટર્સ, રાઈટ. તો કે મારી પાસવર્ડની જે લેન્થ છે વેરીફાઈ થશે. અગેન ધીસ એલ્સ ઇફ કન્ડિશન એપ્લાય કરીશ, રાઈટ. તો કે ઇફ એલ્સ ઇફ, તો એલ્સ ઇફની અંદર આપણે એપ્લાય કરીશું સી શું સી છે આપણી પાસે એક વેરિયેબલ છે જેની અંદર આપણે યુઝર નેમ છે એને આપણે સ્ટોર કરાવીએ છીએ, રાઈટ. તો સી ઇઝ ઇક્વલ ટુ @ ઓર સી ઇઝ ઇક્વલ ટુ અંડરસ્કોર ઓર સી ડોટ મેચ oblique 0 થી 9 oblique j does not is equal to null. This condition is JavaScript REG condition, right. તો આ કન્ડિશન છે આપણી પાસે એ જાવાસ્ક્રિપ્ટની અંદર એને REG ઇક્વેશન કહેવામાં આવે છે, રાઈટ. તો REG ઇક્વેશન છે જે બાય ડિફોલ્ટ એક યુઝ થાય છે જે આપણે યુઝર નેમની ફર્સ્ટ કેરેક્ટરમાં 0 થી 9 સુધીના ડિજિટ છે આપણે એપ્લાય કરીએ તો આપણે આન્સર જે છે નોટ સ્ટાર્ટેડ આપણે અસાઇન કરી શકીએ છીએ. તો કે REG ઇક્વેશનનો યુઝ થાય છે, રાઈટ. અગેન ધીસ એલ્સ કન્ડિશન આપણે એપ્લાય કરશું, રાઈટ. તો કે મેસેજ ડોટ ઇનર HTML ઇઝ ઇક્વલ ટુ યુઝર નેમ should not be started with @ or an underscore and number, right. For example this condition this for this condition okay, c is equal to @ right, or c is equal to underscore and c is equal to dot match 0 થી 9 and @ and underscore જે કેરેક્ટર જે આપણે યુઝ કરીએ છીએ એ શુડ બી નોટ સ્ટાર્ટ ફર્સ્ટ કેરેક્ટર, રાઈટ. તો આપણે એક કન્ડિશન એમાં પ્રિન્ટ કરાવીએ છીએ, રાઈટ. તો પ્રિન્ટ આપણે કરાવી દઈએ તો કે પ્રિન્ટ શું થશે તો કે યુઝર નેમ નોટ રાઈટ. તો આપણે કન્ડિશન છે પ્રિન્ટ કરાવીએ છીએ તો કે મેસેજ ડોટ ઇનર HTML યુઝર નેમ શુડ નોટ બી સ્ટાર્ટ વિથ અંડરસ્કોર @ or number. અગેન ધીસ આપણે એલ્સ એપ્લાય કરશું તો કે એલ્સ તો કે લોગિન ધીસ સક્સેસફુલી. અધરવાઇઝ ધી મેઇન કન્ડિશન છે આપણે ઇફ કન્ડિશન, રાઈટ. તો ધીસ મેઇન કન્ડિશનની અંદર આપણે બોથ ફિલ્ડ્સ આર એમ્પ્ટી જે અસાઇન કરેલું છે, રાઈટ. તો એના માટે એક આપણે એલ્સ કન્ડિશન એપ્લાય કરી દઈશું, રાઈટ. તો કે એલ્સ મેસેજ ડોટ ઇનર HTML ઇઝ ઇક્વલ ટુ બોથ ફિલ્ડ્સ આર એમ્પ્ટી. તો કે બંને ફિલ્ડ્સ આપણા જે એમ્પ્ટી છે ફર્સ્ટ ઇફ કન્ડિશન એના માટે આપણે એક એલ્સ એપ્લાય કરેલું છે. જો યુઝર નેમ એન્ડ પાસવર્ડ જો મેચ થશે તો મારો આઉટપુટ મને ડિસ્પ્લે થશે લોગિન સક્સેસફુલી. અધરવાઇઝ બોથ ફિલ્ડ એમ્પ્ટી હશે તો કે બોથ ફિલ્ડ્સ આર એમ્પ્ટી મને આઉટપુટ તરીકે ડિસ્પ્લે થઈ જશે, રાઈટ. તો આ છે આપણું એક જાવાસ્ક્રિપ્ટ વેલિડેશન. અગેન તે આપણે અહીંયા સ્ક્રિપ્ટ એક કમ્પ્લીટ કરીએ છીએ. અગેન ધીસ વેરીફાઈ આપણે આઉટપુટ એક વેરીફાઈ કરીએ, રાઈટ. ધીસ ફર્સ્ટ આઉટપુટ તો કે યુઝર નેમ એન્ડ પાસવર્ડ, રાઈટ. તો કે યુઝર નેમ અને પાસવર્ડ જે આપણે એપ્લાય કરેલા છે તો કે ફર્સ્ટ ફોર એક્ઝામ્પલ 1 મિનિટ
રાઈટ. તો કે યુઝર નેમ મીન્સ રાજેશ એન્ડ ધીસ પાસવર્ડ XYZ જે આપેલો છે જો 6 કેરેક્ટર લેન્થ 6 to 12 કેરેક્ટર જો મેચ થશે અને સ્ટ્રિંગ મારી મેચ થશે યુઝર નેમ અને બટન ઉપર આપણે અગેન ધીસ ક્લિક કરીશું તો મને મેસેજ એક ડિસ્પ્લે થશે લોગિન સક્સેસફુલી જે પી સેક્શનની અંદર મને જે ડિસ્પ્લે થાય છે રાઈટ. ધીસ ફર્સ્ટ આઉટપુટ એન્ડ ધીસ સેકન્ડ આઉટપુટ આપણે જોશું તો કે સેકન્ડ આઉટપુટ મીન્સ તો કે યુઝર નેમ તો કે રાજેશ જે આપણી સ્ટ્રિંગ છે વેરીફાઈ થાય છે. અગેન ધીસ પાસવર્ડ જે આપણે પાસવર્ડ અસાઇન કરેલ છે એ પાસવર્ડ લેન્થ 6 to 12 કેરેક્ટર કરતાં મેક્સિમમ છે. તો અગેન આપણે બટન ઉપર ક્લિક કરશું તો આપણે એક મેસેજ પી સેક્શનમાં ડિસ્પ્લે થઈ જશે પાસવર્ડ મસ્ટ બી બિટવીન 6 to 12 કેરેક્ટર્સ રાઈટ. અગેન ધીસ આપણે નેક્સ્ટ જે આઉટપુટ છે એ વેરીફાઈ કરશું રાઈટ. ધ નેક્સ્ટ ધીસ આઉટપુટ ફોર એક્ઝામ્પલ યુઝર નેમ છે રાજેશ પણ ફર્સ્ટ કેરેક્ટર એનો જે છે એ @ અસાઇન કરેલ છે. અગેન પાસવર્ડ લેન્થ 6 to 12 કેરેક્ટર બિટવીન છે. તો અગેન આપણે બટન ઉપર ક્લિક કરશું તો આપણે પી સેક્શનની અંદર મેસેજ ડિસ્પ્લે થશે યુઝર નેમ શુડ નોટ બી સ્ટાર્ટ વિથ @ ઓર અંડરસ્કોર ઓર ધીસ નંબર રાઈટ. તો કે બટ આપણે સ્ટ્રિંગ જે અસાઇન કરે છે યુઝર નેમની અંદર ફર્સ્ટ કેરેક્ટર આપણે @ યુઝ કર્યો છે જે ઇનવેલિડ છે જે આપણે યુઝ કરી શકતા નથી રાઈટ. અગેન નેક્સ્ટ આપણે એક આઉટપુટ વેરીફાઈ કરશું રાઈટ. તો સેકન્ડ આઉટપુટ છે મારી પાસે બોથ ફિલ્ડ્સ આર એમ્પ્ટી તો કે બંને ફિલ્ડ છે એ એમ્પ્ટી છે મારી પાસે એક પણ વેલ્યુ નથી બંને ફિલ્ડ છે એ એમ્પ્ટી. તો અગેન હું બટન ઉપર હું ક્લિક કરીશ તો મને એક મેસેજ ડિસ્પ્લે થઈ જશે બોથ ફિલ્ડ્સ આર એમ્પ્ટી. અધરવાઇઝ મને આઉટપુટની અંદર એમ્પ્ટી આવશે કારણ કે મારે બંને ફિલ્ડ છે એ બ્લેન્ક છે રાઈટ. અગેન ધીસ નેક્સ્ટ આપણે આઉટપુટ જોશું તો કે ફર્સ્ટ જે છે યુઝર નેમ તો કે યુઝર નેમ અહીંયા આપણે એપ્લાય કરેલ નથી રાઈટ. અગેન ધીસ પાસવર્ડ તો કે પાસવર્ડ મેં એન્ટર કરેલ છે અને બટન ઉપર શો કરું છું તો અહીંયા મને એક પાસવર્ડ જે છે એ ડિસ્પ્લે થઈ જશે રાઈટ. તો એના માટે આપણે એક ચેકબોક્સ જે એપ્લાય કરેલ છે કે બટન છે ચેકબોક્સ એ આપણે ક્લિક કરશું તો અહીંયા જે પાસવર્ડ જે એન્ટર કરેલો છે એ મને પાસવર્ડ છે એ ડિસ્પ્લે થઈ જશે. અધરવાઇઝ મારો પાસવર્ડ જે છે એ હિડન ફોર્મેટમાં જતો રહેશે રાઈટ. સો આઉટ ફોર એક્ઝામ્પલ કે તમને મારો વિડીયોની અંદર જે પ્રેક્ટિકલ છે રાઈટ તો તમને સમજાયું હશે તો સમજાયું હોય તો આ વિડીયોને લાઈક કરો એન્ડ સબસ્ક્રાઈબ કરો. થેન્ક યુ સો વેરી મચ.